जय राजाराम। नमस्ते विद्यार्थी मित्रों, केम छो? मजा मन। आज आप गुजराती में काव्य सात, ए काव्यनु नाम शू है? अलग दलग। आनु अलग दलग नो प्रकार कयो छे? तो विद्यार्थी मित्रों, तमने खबर छे कि आनो प्रकार कयो छे? उर्मी गीत। तो विद्यार्थी मित्रों, तमारे याद रखन के आनो प्रकार कयो छे? उर्मी गीत। उर्मी गीत आ तमारे याद रखन। तमारे अमुक टाइमे प्रश्न में के जोड़काम पूछाई जाए के अलग दलग नो प्रकार कयो छे, तो बधा विद्यार्थियों ने आवड़ू जोइए के आनो प्रकार कयो छे? उर्मी गीत। तो हवे ए पाठना लेखकनु नाम शू छे? आ अलग दलग ना पाठना लेखकनु नाम शू छे? ते तमने खबर छे शू छे? बाल मुकुंद दवे। शू छे? बाल मुकुंद दवे। तो लखी जोई आपणे, बाल मुकुंद दवे। आ अलग दलकना पाठना लेखकनु नाम छे। तो विद्यार्थी मित्रों, तमारे पाठना साथे साथे तेनो प्रकार अने तेना लेखकनु नाम पण तमारे याद रखवानु आवे छे। तो हवे आपणे आ उर्मी गीतने आगळ जोईए। चालो, आ उर्मी गीतमां रासलीलानो प्रसंग वणी लेवायो छे। बाळकोने गावू गमे एवो आ काव्य छे। एमा प्रास ढाळ तेमज शब्द नोंधपात्र छे। तो विद्यार्थी मित्रों, आपणे आ काव्य ने कई रीते गावामां आवी छे? ढाळमां प्रास અને તેના શબ્દો પણ નોંધપાત્ર કરવામાં આવ્યા છે। તો ચાલો હવે આપણે આ ઉર્મી ગીતને જોઈએ। તો તમારા પાઠ્યપુસ્તકમાં દરેક વિદ્યાર્થીને ધ્યાન આપવાનું રહેશે। હવે આપણે જોઈએ એક ગીતના સાથે સાથે આપણે તેના શબ્દાર્થ પણ જોઈશું। તો દરેક વિદ્યાર્થીઓ એ પુસ્તકમાં ધ્યાન રાખશે અને તેના શબ્દાર્થ તે નોટબુકમાં પણ નોંધશે। શબ્દાર્થ, તો આ ઉર્મી ગીતના સાથે સાથે આપણે શબ્દાર્થ પણ જોઈશું। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પુસ્તકમાં ધ્યાન રાખીએ। તો દરેક વિદ્યાર્થી પુસ્તક ખોલીને જોઈશે, ચિત્ર આપેલું છે અને પહેલાં ચિત્રમાં બધા એકસાથે નાચે છે, દાંડિયા લઈને નાચે છે તેનું ચિત્ર છે। ચલો હવે જોઈએ। અલક દલક ઝાંઝર જલક ડળિયાળો જામનો મલ્લક એથી સુંદર રાધા ગોરી મોકડું જળકે જલક જલક। હવે જુઓ, અલક દલક એટલે અલક દલક, અલક દલક એટલે બાળકોની એક રમત। અલગ દલગ એટલે બાળકોની એક રમત। ઝાંઝર, ઝાંઝર એટલે
पगे पहरवानुं एक घरेणुं वेजु आ जो ये आगर जल्लक जल्लक एटले विद्यार्थी मित्रों जल्लक एटले जणकार रडियाळो रडियाळो एटले मन मन मोहक जमनानो जमना एटले यमुना नदी मल्लक एटले विद्यार्थी मित्रों मूलक प्रदेश जळके एटले चमके जल्लक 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 एटले जळक तो विद्यार्थी मित्रों जो आपणे के अलक दलक झांझर जलक अलक दलक एटले बाळकोनी एक रमत झांझर एटले पगे पहेरवानुं एक घरेणुं जलक एटले जणकार रडियाळो एटले मन मोह जमना एटले यमुना नदी मल्लक एटले मूलक प्रदेश जळके एटले चमके जलक एटले जळ रडियाळो जमनानो मल्लक एती सुंदर राधा गोरी मुकड़ू जळके चमक जलक जल तो शू कहवामां आवे जुओ रासलीलामां सौ अलग दलक रमे छे रासलीलामां सौ अलग दलक रमे छे झांझर रमे छे झांझर जमके छे यमुनानो मन मोहक मुकल छे एथी ए सुंदर राधा गोरी एनું મુખડું જલક ચમકે છે એનું મુખડું જલક ચમકે છે હવે જો બીજા નંબરનો હવે નીચે જોજો આભી પૂનમ ચાંદ ઉગ્યો છે રાસ રચાયો છે ચમક गोपी भेड़ो कान दूस्यो छे ढोलक वागे ढमक हवे जो आना साथे साथे आपणे शब्द तो जोईए एना पण
હવે જો આપણે એના શબ્દાર્થ જોઈએ. હવે જો વિદ્યાર્થી મિત્રો, આબે, આબે એટલે આકાશમાં, પછી ચગ્યો, ચગ્યો એટલે જામ્યો, જામ્યો છે, ભેળો, ભેળો એટલે સાથે, અંદર, કાન, કાન એટલે કાનું ડોમ, દૂસ્યો છે એટલે બળી ગયો છે, ઢોલક, ઢોલક એટલે વિદ્યાર્થી મિત્રો ઢોલ. આ તો બધાને ખબર જ હશે, ઢોલક એટલે ઢોલ. હવે ધમક, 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 ધમક એટલે ધમ, ધમ. તો જો વિદ્યાર્થી મિત્રો કે આભે પૂનમ ચાંદ ઉગ્યો છે, આભે એટલે આકાશમાં, રાસ રચાયો છે ચમક, ચમક, રચાયો એટલે જામ્યો, ગોપી ભેળો કાન દૂસ્યો છે, કાન, કાન એટલે કાનું ડોમ, અને ભેળો એટલે સાત અને અંદર, દૂસ્યો છે એટલે ભળી ગયો છે, ઢોલ વાગે ઢમક, ઢમક, ઢોલ, ઢોલ એટલે ઢોલ, ઢોલક એટલે ઢોલ, ઢમક, ઢમક એટલે ઢમ, ઢમ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આકાશમાં પૂનમનો ચાંદ ઉગ્યો છે, આકાશમાં પૂનમનો ચાંદ ઉગ્યો છે, ચમક, ચમક જાજરના અવાજ સાથે રાસ રેલાયો રહ્યો છે, ચમક, ચમક રાજાંજરના અવાજ સાથે રાસ રેલાઈ રહ્યો છે, ગોપીઓએ સાથે કાનુડો પણ ખેલે છે, ગોપીઓ સાથે કાનુડો પણ ખેલે છે, ઢોર ઢમક, ઢમક વાગી રહ્યો છે, ગોપીઓ સાથે કોણ ખેલે, કાનુડો પણ રમે છે, અને ઢોર ઢમક, ઢમક વાગી રહ્યો છે. હવે નીચે જુઓ, રાધાનો હાર તૂટે છે, મોતી ચળકે ચલક, ચલક બધા જડ્યા પણ એક ખૂટે છે, રૂવે રાધિકા ચમક, ચમક. તો જુઓ નીચે, ચમક, ચમક એટલે ચલક, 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 ચલક એટલે છલકાતી, પુષ્કળ. હવે જુઓ કે રાધાનો હાર તૂટે છે, મોતી ચળકે ચલક, ચલક બધા જડ્યા પણ એક ખૂટે છે, રૂએ રાધિકા ચલક, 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 ચલક એટલે છલકાતી અથવા પુષ્કળ. તો જુઓ ત્યાં, ત્યાં જે પેલા કાનુડો અને રાધા ગોપીઓને બધા જે રાસ રમે છે, ત્યાં આગળની વાત છે,
ત્યાં રાધાનો હાર તૂટે છે, વેરાયેલા મોતી ચળકે છે, જે એનો રાધાનો હાર હતો એ તૂટી ગયો ત્યાં આગળ, અને જેના પેલા મોતી હતા એ મોતી ચળકે છે. બધા મોતી તો જડી ગયા પણ એક મોતી ખૂટે છે. રાધિકા ખૂબ રડે છે. જે આગળ પેલા કાનુડો અને ગોપીઓ જ્યાં આગળ રાસ રમતા હતા ત્યાં આગળ ગોપીનો હાર તૂટી ગયો છે. ત્યાં આગળ પેલા જે મોતી છે એ ચમકે છે. પછી તે મોતી બધા જડી જાય છે પણ એ ખૂટે છે. પછી રાધા રડે છે. રાધા ખૂબ જ રડે છે. હવે જુઓ આગળ. લીધું હોય તો આલને કાના, લીધું હોય તો આલને કાના, મોતી મારું ચલક ચલક, તારા ચરિત્ર છે ક્યાં છાના, જાણે આખો મલક મલક. હવે શું કહે રાધા જુઓ. હવે એનો શબ્દ પણ જોઈએ આપણે. લીધું હોય તો આલ ને કાના આલ. હવે જો વિદ્યાર્થી મિત્રો, આલ આલ એટલે આલ એટલે આ ચરી તર એટલે ચરિત્ર વર્તન. તો જુઓ વિદ્યાર્થી મિત્રો શું કે કે લીધું હોય તો આલને કાના, મોતી મારું ચલક ચલક, તારા ચરિત્ર ચરિત્ર એટલે ચરિત્ર વર્તન, ક્યાં છાના જાણે આખો મલક મલ. તો શું કહે જુઓ કે રાધા કહે, રાધા શું કહે, કાનન કહે રાધા, હે કાના તે મારું ચળકતું મોતી લીધું હોય તો આપને. શું કહે રાધા, હે કાના તે મારું ચળકતું મોતી લીધું હોય તો આપને, તારા તોફાન ક્યાં કોઈનાથી છાના છે. એટલે શું કહે કે તારા જે તોફાની એ ક્યાં કોઈનાથી છાના હી, એમ કે તારા તોફાન ક્યાં કોઈનાથી છાના હી, આખો મૂલક એ જાણે છે, આખો મૂલક એ જાણે છે, એમ કે બધા લોકો તને જાણે છે, એમ કે તારા નખરા ક્યાં ઓછા હોય છે, તું તો એમ કે નખરાવાળો હોય છે, એમ કે મારું મોતી તે જ લીધું છે, એમ કે તું મને મારું મોતી તો મને આ પાછું આપી દે. હવે જો આગળ કાને કાને ત્યાંથી તોડ મૂકી છે, કાને ત્યાંથી તોડ મૂકી છે, રીસ ચડી ગોપીજન વલ્લભ, કદમ છાયા ખૂબ ઝૂકી છે, બંસી છેડે અલ્લભ જલ્લભ. તો એના શબ્દ આપણે જોઈએ. ગોપીજન વલ્લભ ગોપી
योना वाला श्री कृष्ण कदम कदम एटले एक वृक्षनु नाम कदम एटले एक वृक्षनु नाम बंसी बंसी एटले वासळी अल्लभ अल्लभ जल्लभ इतले अल्लभ जल्लभ तो विद्यार्थी मित्रों जुओ शू के काने त्यांथी तोड मुकी छे काने त्यांथी तोड मुकी छे रीस चढ़ी गोपीजन वल्लभ कदम छाया खूब झुकी छे बंसी छेड़े अल्लभ जल्लभ तो विद्यार्थी मित्रों जुओ गोपीजन वल्लभ एटले गोपीओना वाला श्री कृष्ण कदम कदम एटले एक वृक्षनु एवुं नाम है कदम एवा एक वृक्षनु नाम छे बंसी बंसी एटले वासळी बंसी एटले वासळी अल्लभ जल्लभ एटले अल्लभ जल्लभ अल्लभ जल्लभ एटले अल्लभ के पछी जल्लभ हवे जोईशुं के आ वात सांभळता कानाए त्यांथी दोड मूकी जे पेली राधाए कीधुं એમ કે તારા નખરા ક્યાં ઓછા હોય કે તે તારા નખરા તો બધા મુલુકને ખબર છે કે તે મારો મોતી લીધો હોય તો તું મને પાછો આપી દે એવું વાત આ વાત સાંભળીને કાનાએ ત્યાંથી દોડ મૂકી શ્રી કૃષ્ણને રીસ ચડી ઝૂકેલા ઝૂકેલા કદમની છાયામાં શ્રી કૃષ્ણ અલપ જલપ વાંસળીના સૂર રેલાવે છે ત્યાંથી શ્રી કૃષ્ણે શું મૂકી કાનુડાએ તો દોડ મૂકી પછી શ્રી કૃષ્ણ તો રિસાઈ ગયા શ્રી કૃષ્ણ રિસાઈ ગયા એના પછી ઝૂકેલા કદમ કદમ એટલે કૃષ્ણનું જળ એ વૃક્ષના કદમની પાછળમાં છાયામાં કદમની છાયામાં શ્રી કૃષ્ણ અલપ અલપ જલપ વાસળીના સૂરે લાવે છે તો વિદ્યાર્થી મિત્રો આપણે અલક દલકનું ઉર્મી ગીતના આપણે જોયું અને એના શબ્દાર્થ પણ જોયા અને લેખકનું નામ શું છે બાલ મુકુંદ